ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો તમે બધા? મજામાં છો ને? ઓકે, તો આપણે અગાઉ યુઝ ઓફ હી એન્ડ સી શીખ્યા અને તમને થોડી થોડી સમજ પણ પડી હશે. તો તેના આધારે આજે આપણે થોડા એક્ઝામ્પલ સમજીએ અને પછી તેની સાથે કનેક્ટ હી શી સાથે હીઝ અને હર નો ઉપયોગ કઈ રીતે થાય તે આપણે શીખીશું. તો એક્ઝામ્પલ્સ જોઈએ. જુઓ, ducks is playing, ducks is playing. જુઓ તો ducks boy છે ને, ducks boy છે ને, તો boy માટે આપણે શાનો ઉપયોગ કરીશું? he. તો શું થશે? he is playing, he is playing. હવે આપણે સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ. ducks is jumping, ducks is jumping. તો જુએ ને, ducks કોણ છે? boy છે. તો boy માટે આપણે શાનો ઉપયોગ કરીશું? he. he is jumping. આપણે હજી એક વધુ એક્ઝામ્પલ જોઈએ. જુઓ, ducks is writing, ducks is writing. ducks boy છે ને, તો boy માટે આપણે શું મૂકીશું? he. તો શું થશે? he is writing, he is writing. તે લખે છે. Disha is clapping, Disha is clapping. તો Disha girl છે, તો ગર્લ માંથી શું આવશે? શી. તો હવે શું બોલીશું આપણે? શી ઇઝ ક્લેપિંગ, શી ઇઝ ક્લેપિંગ. વિશા ઇઝ રનિંગ, વિશા ઇઝ રનિંગ. જુઓ તો વિશા ગર્લ છે ને, તો ગર્લ માંથી શું આવશે? શી. શી ઇઝ રનિંગ, શી ઇઝ રનિંગ. ઓકે, આપણે શી ના એક્ઝામ્પલ જોયા ને, હવે આપણે ઇટ ના એક્ઝામ્પલ જોઈએ. ઓકે, તો જુઓ, વોટ ઇઝ ધીસ? ધીસ ઇઝ અ પેન. અને આ પેન છે એ થિંગ છે. શું છે? વસ્તુ છે. તો મેં તમને કીધું છે ને કે વસ્તુ હોય, એનિમલ અથવા તો પ્લેસ, તો એના માટે શાનો ઉપયોગ થાય છે? ઇટ નો. તો આના માટે આપણે શાનો ઉપયોગ કરીશું? ઇટ ઇઝ અ પેન, ઇટ ઇઝ અ પેન. હવે બીજું જુઓ, વોટ ઇઝ ધીસ? ધીસ ઇઝ અ બુક. તો આપણે વસ્તુ થઈ, તો શું બનશે સેન્ટેન્સ? વસ્તુ માટે ઇટ નો ઉપયોગ કરીશું. ઇટ ઇઝ અ બુક, ઇટ ઇઝ અ બુક. હવે જુઓ તો, વોટ ઇઝ ધીસ? ધીસ ઇઝ અ હોર્સ, ધીસ ઇઝ અ હોર્સ. હવે કીધેલું ને મેં તમને બધાને કે એનિમલ્સ હોય ત્યારે પણ આપણે શાનો ઉપયોગ કરવાનો? ઇટ નો. તો શું બનશે સેન્ટેન્સ? ઇટ ઇઝ અ હોર્સ, ઇટ ઇઝ અ હોર્સ. હવે બીજું જોઈએ આપણે. જુઓ તો, વોટ ઇઝ ધીસ? શું દેખાય છે તમને આ? વોટ ઇઝ ધીસ? ધીસ ઇઝ અ કેમલ. ગુડ. તો કેમલ માટે આપણે શું મૂકીશું? ઇટ. તો હવે સેન્ટેન્સ શું બનશે? ઇટ ઇઝ અ કેમલ, ઇટ ઇઝ અ કેમલ. આપણે હી, શી, ઇટ ના એક્ઝામ્પલ જોયા. હવે આપણે હી અને શી ની સાથે હીઝ અને હર નો ઉપયોગ કઈ રીતે થાય તે આપણે હવે સમજીશું. તો જુઓ, અહી હીઝ ફોર બોય, એટલે કે હીઝ નો ઉપયોગ બોય માટે, બોયની પાસે રહેલી વસ્તુને દર્શાવવા માટે હિઝનો ઉપયોગ થાય છે. હિઝનો ઉપયોગ શાના માટે થાય છે? છોકરાની પાસે રહેલી વસ્તુને દર્શાવવા માટે હિઝનો ઉપયોગ થાય છે. તે જ રીતે હર ફોર ગર્લ, એટલે કે હરનો ઉપયોગ છોકરી, છોકરીની પાસે રહેલી વસ્તુને દર્શાવવા માટે હરનો ઉપયોગ થાય છે. છોકરીની પાસે રહેલી
वस्तु ने दर्शावा माटे सानो उपयोग थाय ही सी साथे हर नो उपयोग थाय अने अही ही साथे हिज नो उपयोग थाय समज पड़ी आपणे हिज अने हर नो उपयोग समझ्या तो हवे आपणे तेना एक्जाम्पल्स जोईशुं जो फर्स्ट नंबर मां चित्रमां शुं देखाय छे बॉय अने बॉय नी पासे शुं छे बॉल छे ने हाँ तो तेनी पासे तेनो बॉल छे तो तेनो बॉल छे तेना माटे શું આવશે અહીંયા બોય માટે આપણે શું કીધું છે તેની વસ્તુ બધા માટે શાનો ઉપયોગ થાય હિઝ નો ઉપયોગ થાય તો અહીં શું લખીશું આપણે હિઝ બોલ એટલે તેનો બોલ બરાબર છે હિઝ બોલ એટલે કે તેનો બોલ સમજ પડે છે ત્યાર પછી બી સેન્ટેન્સ જુઓ એમાં જુઓ ચિત્રમાં તમને શું દેખાય છે हाँ बॉय स्कूटर ने ऊपर बैठो छे तो ते स्कूटर तेनु हसे ने स्कूटर तेनु हसे ने हाँ तो एक स्कूटर तेनु हसे तो तेना माटे शुं आवशे अहींया हिज स्कूटर त्यार पछी थर्ड नंबर जुओ ब्लेंक बेग आ चित्र में शुं देखाय छे छोकरानी पासे बेग छे अने ते बेग તેનું છે તો તેની પાસે તે બેગ છે તેના માટે શું આવશે હિઝ બેગ તેનું બેગ છે ઓકે હવે જુઓ અહીંયા જુઓ આ ચિત્ર શાનું છે હા છોકરીના હાથમાં પેન છે તો તેણીની પાસે એટલે કે તેણીની વસ્તુ તેણીની પાસે પેન છે તો આપણે જોયું ને કે ગર્લ માટે તેણીની વસ્તુ બતાવવા માટે શાનો ઉપયોગ થાય હર નો તો અહીંયા શું આવશે હર પેન એટલે કે તેણીની પેન ત્યાર પછી જુઓ અહીંયા ચિત્રમાં શું દેખાય છે હા ગર્લના હાથમાં શું છે બુક છે છે ને બુક તો તે બુક તેણી છે તેના માટે શું આવશે હર બુક તેણીની બુક છે હવે જુઓ અહીંયા ચિત્રમાં શું દેખાય છે હા છોકરીની પાસે ઢીંગલી છે બરાબર તો તે ઢીંગલી તેણીની છે તો શું આવશે હર ડોલ શું આવશે હર ડોલ એટલે કે તે ઢીંગલી તેણીની છે સમજ પડી તમને એક્ઝામ્પલ જોઈએ તો જુઓ ધીસ ઇઝ અ બોય જુઓ તો આ છોકરો છે અને જુઓ તેની પાસે શું છે ચેર છે તેની પાસે ચેર છે અને તે ચેર તેની છે તો તેના માટે શું આવશે હિઝ ચેર ધીસ ઇઝ અ ગર્લ અને જુઓ તેની પાસે બુક છે તેણીની પાસે બુક છે અને તે જે બુક છે ને તે તેણીની છે તો આપણે જોયું ને કે ગર્લ માટે તેણીની વસ્તુ બતાવવા માટે શાનો ઉપયોગ થાય હરનો તો આપણે શું બોલીશું હર બુક શું બોલીશું હર બુક આપણે બીજું એક્ઝામ્પલ જોઈએ ધીસ ઇઝ અ ગર્લ હવે જુઓ તો તેણીની પાસે શું છે પેન છે ધીસ ઇઝ અ પેન હવે તે પેન તેણીની છે તો તે પેન તેણીની છે તો તેના માટે આપણે શું મૂકીશું હર પેન તો હવે તમને હિઝ અને હરનો ઉપયોગ ક્યારે થાય એ થોડું સમજ પડી ગઈ હશે અને તમને વધારે સમજ પડે તેના માટે આપણે પાછળ બીજા વિડીયોમાં જોઈશું બાય